नमस्कार विद्यार्थी मित्रों, आज आप अभ्यास करवानो छे धोरण 10 विषय छे सामाजिक विज्ञान। अने ए सामाजिक विज्ञाननी अंदर पाठ छे बीजो भारतनो सांस्कृतिक वारसो, एनी अंदर परंपराओ, हस्त अने ललित कलाओ आनो अभ्यास करवानो छे। परंतु शुरुआतनी अंदर आपणे માત્ર પાંચ જ પોઈન્ટ લેશું અને પાંચ પોઈન્ટની અંદર ભારતની વિવિધ પ્રકારની જે કલા કારીગરી છે એ કલા કારીગરીની અંદર પાંચનો આજે આપણે અભ્યાસ કરવાનો છે। તો આપણે શરૂઆતની અંદર જે પ્રથમ પાઠનો અભ્યાસ કર્યો હતો ભારતના વારસાને, એકી સાથે છ પાઠ વારસા વિશે આવશે। સાતમા પાઠની અંદર એની જાળવણી કેવી રીતે કરવી એનો અભ્યાસ કરીએ, એટલે વિષય સામાજિક વિજ્ઞાનની અંદર એક સાથે સાત પાઠ છે શરૂઆતના, એ આપણા ભવ્ય વારસા વિશે આવશે। તો આજે આપણે બીજા પાઠની અંદર પ્રથમ પાઠ 1ની અંદર આપણે અભ્યાસ કરવાનો છે। તો આપણે વારસાની અંદર થોડી ઘણી ખબર પડી ગઈ કે ભાઈ આપણા પૂર્વજો તરફથી મળેલો બે પ્રકાર આપણે આગળ જોયા, પ્રાકૃતિક વારસો, સાંસ્કૃતિક વારસો। તો આ પાઠની અંદર પણ ભૌતિક વારસો અને જૈવિક વારસાનો સમાવેશ થાય છે। તો એમાં પહેલાં આપણે જૈવિક વારસાની વ્યાખ્યા જોઈ લઈ। તો જૈવિક વારસો એટલે બાળકને જન્મ સાથે જ મા બાપના શારીરિક અને માનસિક લક્ષણો મળે છે એને આપણે જૈવિક વારસા તરીકે ઓળખીએ છીએ। બાળક જન્મે છે ત્યાંથી જ એના માતા પિતા દ્વારા જે શારીરિક અને માનસિક લક્ષણો મળે એને આપણે જૈવિક વારસો। એવી રીતે બીજો છે ભૌતિક વારસો। તો ભૌતિક શબ્દ સાંભળતા જ આપણને ખબર પડી જાય કે ભૌતિક વસ્તુઓ કઈ કઈ હોય, તો કે ઘર છે, જમીન છે, જાગીર છે, સ્થાવર જંગમ મિલકત છે, જે આપણને વારસામાં મળે તેને આપણે ભૌતિક વારસા તરીકે ઓળખીએ છીએ। આ બે પ્રકાર કમ્પ્લીટ થઈ ગયા। પછી આપણે સાંસ્કૃતિક વારસો, મોટાભાગે આપણે માણસ પોતાની આવડત છે, બુદ્ધિ, કલા કૌશલ્ય દ્વારા જે કાંઈ મેળવે, સર્જન કરે, તે સાંસ્કૃતિક વારસા તરીકે આપણે પહેલા પાઠની અંદર અભ્યાસ કરેલો હતો। પછી એની અંદર આપણી રૂઢિઓ આવી જાય, રીતરિવાજ આવી જાય, વિશેષ પ્રકારની આપણી જીવનશૈલી, આ બધું પણ સાંસ્કૃતિક વારસા તરીકે ઓળખવામાં આવે છે। આ ઉપરાંત શિક્ષણ છે, ખેતી છે, વેપાર છે, રોજિંદા જીવન માટેના નીતિ નિયમો છે, ઉત્સવો છે, મનોરંજન, આ બધું માન્યતાઓ છે, કૌશલ્યો, એનો પણ આપણે વારસામાં સમાવેશ કરી શકીએ। ભારત એ વિશ્વનો પ્રાચીન દેશ હોવાને લીધે ઉત્તમ પ્રકારના સામાજિક મૂલ્યો આપણને મળેલા છે, આપણા રૂઢિઓ, આપણા રીતરિવાજો, પરિવાર વ્યવસ્થાઓ સાથેની ખાસિયતો, આ બધું સાંસ્કૃતિક જતન જાળવણી કરવાની આપણી બધાની ફરજ બને છે। પ્રાચીન સમયથી આપણી 64 કલાઓ હોઈ આવે છે અને એ કલાઓની અંદર મેન હોય તો હસ્તકલા છે, પછી કારીગરી, કસબ, હુનર, ચિત્ર, સંગીત, નાટ્યકલા, એના સિવાય ઘણી બધી કલાઓ છે। પછી ભૂતકાળની અંદર આપણને ખબર છે કે ઘણા બધા વિદેશી પ્રવાસીઓ અને આક્રમકો આપણા દેશની અંદર એવી સમૃદ્ધિ દેખતા હતા અને દેખતા હતા એવી સમૃદ્ધિ, એને હિસાબે ઘણા બધા એવા આકર્ષણનું કેન્દ્ર આપણો દેશ બની ગયો હતો। તો એ ભારતની સાંસ્કૃતિક વારસાના પ્રતીક સમાન યોગ વિદ્યાનો પણ આપણે સમગ્ર દુનિયાને પહેલ કરાવી છે અને એ પહેલ સૌપ્રથમ ભારતે કરે છે। ભારત દ્વારા જ આખા વિશ્વમાં આજે 21 જૂનના દિવસે વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે। તો આ પાઠની અંદર વારસા તરીકે સાંસ્કૃતિક વારસો, પરંપરા, હસ્ત અને લલિત કલાની અંદર આપણે ભારતની વિવિધ પ્રકારની કલા કારીગરી વિશે જોવાનું છે અને એમાં પ્રથમ છે માટીકલા। તો માટીકલાની અંદર પ્રાચીન સમયથી જ માણસનો સંબંધ છે માટી સાથે જોડાયેલો છે। વ્યક્તિ છે જન્મથી મૃત્યુ સુધી એની યાત્રા ચાલે ત્યાં સુધી માટી વગર એને ચાલતું નહોતું, ભૂતકાળની અંદર પણ નહોતું ચાલતું અને અત્યારે પણ એને માટી વગર ચાલતું નહોતું। જ્યારે ધાતુકામની શોધ નહોતી થઈ ત્યારે પણ માણસ છે માટીમાંથી બનાવેલી વસ્તુઓ સામગ્રીનો ઉપયોગ છે કરતો હતો, અત્યારે પણ કરે છે। તો એની અંદર નાના બાળકોના રમકડા છે, ઘડા છે, કુલળી છે, કોડિયા છે, આઠલા છે, માટીના ચૂલા છે, અનાજ સંગ્રહ માટેની કોઠીઓ પણ એ માટીમાંથી બનતી, ઘરની દિવાલોનું લીપણ પણ છાણ અને માટીથી થતું હતું,
પછી આપણું દૂધ દહીં છાશ જે પ્રવાહી વસ્તુ છે એ પણ ત્યારે માટીના વાસણોની અંદર જ રાખવામાં આવતું હતું. પછી રસોઈની અંદર જે વપરાતા વાસણો છે એ પણ લોથલ અને મોહેજોદડા અડપો સંસ્કૃત સમયમાં માટીના લાલ રંગના પવાલા છે, બરણી છે, રકેબી છે, વાસણો છે એ ત્યારે પણ આપણને મળી આવ્યા હતા. એના પછી આપણે વાત કરીએ તો કુંભારનો ચાકડો છે એ માટીકામ માટેનું પ્રાચીન ભારતનું પ્રથમ યંત્ર ગણાવી શકાય. અને આજે પણ આપણે નવરાત્રિની અંદર જે ગરબાનો ઉપયોગ કરીએ છીએ તો એ ગરબો જે અંદર દીવો હોય, માટીના કાણો પડેલા ઘડો જોવા મળે છે એ પણ અત્યારે આપણે માટીનો હજી વર્તમાન સમયની અંદર પણ એનો ઉપયોગ કરીએ છીએ. કાચી માટી અને કાચી માટીમાંથી પકવેલા એને આપણે ટેરા કોટા તરીકે ઓળખીએ છીએ. ટેરા કોટા કાસા યાદ રાખજો, ક્યારેક ક્યારેક ભૂતકાળની અંદર પૂછાઈ જાય કે કાચી માટી અને કાચી માટીમાંથી પકવેલા એને ટેરા કોટા, એનો પણ ઉત્પાદન કરવામાં આવતું હતું. પછી દક્ષિણ ભારતના નાગાર્જુન કોંડા અને આપણા ગુજરાતની અંદર લાંગણજ જે મહેસાણા જિલ્લામાં આવેલું છે ત્યાંથી હાથથી બનાવેલા માટીના વાસણો જૂના અવશેષોના આધારે મળી આવ્યા હતા. અને આ રીતે માટી કલા આપણા ભારતની અંદર ભૂતકાળની અંદર સારો એવો માટી કલાનો ઉદ્યોગ છે એ ધમધમતો અને માણસ એની સાથે એ વ્યવસાયની અંદર સંકળાયેલો હતો. બીજો મુદ્દો આવે છે આપણે વણાટ કલા. તો વણાટ કલાની અંદર એવું કહે છે કે રૂની પૂણીમાંથી તાંતણા ખેંચવા સાથે તેમને વડ ચડાવી એકબીજાની પકડમાં જોડી લાંબો દોરો તૈયાર કરવાની કળાને કાંતણ કહે છે. કપાસની અંદર જે રૂ છે એની અંદર અલગ અલગ રેસા નાના નાના નીકળે છે તો એની અંદર ખેંચવામાં આવે, પછી એને વડ ચડાવવામાં આવે. વડ ચડાવી અને એકબીજાની પકડમાં જોડી અને પછી લાંબો એક દોરો જાડો તૈયાર કરવામાં આવે છે એને આપણે કાંતણ કહીએ છીએ. ગાંધી બાપુ આપણા હતા એ જ્યારે આઝાદીની ચળવળ ચાલુ હતી તો ત્યારે વણાટ ગૃહ ઉદ્યોગ તરીકે વિકસાવેલો હતો અને સારી રીતે ઘણું મહત્ત્વ આપ્યું હતું કે ભાઈ સ્વદેશી વસ્તુ છે અપનાવો, દ્વેષને સ્વાવલંબન બનાવો અને ઇતિહાસની અંદર સારી રીતે એ વણાટકામ કલા છે એ પ્રચલિત બની હતી. તો આ બે મુદ્દાની આપણે ચર્ચા કરી, માટી કલા, વણાટ કલા. એના પછીનો ત્રીજો મુદ્દો આપણો આવે છે હાથવણાટ. તો હાથવણાટની અંદર પણ એવું જ છે, પ્રાચીન સમયની અંદર વસ્ત્ર વિદ્યા માટે આખો દેશ આપણો જાણીતો હતો. આખા વિશ્વની અંદર વસ્ત્ર વિદ્યા, કારણ કે કાપડ ઉદ્યોગ પહેલેથી જ આપણો ધમધમતો, ત્યારથી લઈ અને ઘણા બધું એવું વસ્ત્ર આપણું જાણીતું હતું. તો એનીમાં અંદર એવા આપણા કુશળ કારીગરો તૈયાર થઈ ગયા કે એવી વસ્તુ તૈયાર કરી કાપડની કે દેશ વિદેશની અંદર આ કાપડ એવું ધમધમવા માંડ્યું, ખૂબ જ એની માંગ રહી. તો એની તમને એક વાત કરું કે ઢાકાની મલમલનો તાકો એવો તૈયાર કરવામાં આવતું, એવું એ કાપડ તૈયાર કરવામાં આવતું કે આપણી દિવાસળીનું જે ખોખું હોય છે બાકસનું, એ ખોખાની અંદર પણ નાની એવી ચૂંદડી સમાઈ જતી હતી. પછી આપણી વીંટી જે પહેરવાની છે એ વીંટીમાંથી પણ પસાર થઈ જતું એવું કાપડ આપણા ભારતની અંદર પ્રાચીન સમયની અંદર છે એ તૈયાર થતું. પછી પ્રાચીન ભારતની અંદર બનતા ગાલીચા છે, પાટણના પટોળા છે, કાંજીવરમ છે, પછી છે બનારસી સાડીઓ છે, રાજસ્થાનની બાંધણીઓ છે, આ બધા હાથવણાટના સારા એવા ઉદાહરણો છે. અને ગુજરાતની અંદર જ્યારે સોલંકી યુગનો સુવર્ણકાળ સારો સમય હતો ત્યારે પાટણની અંદર આ કારીગરો આવ્યા હતા અને એ સમય દરમિયાન પાટણના પટોળા આખા વિશ્વની અંદર પ્રખ્યાત થઈ ગયા. અને આ હુનર ઉદ્યોગ પાટણનો 850 વર્ષ, ખાસ વર્ષ તમે યાદ રાખજો, 850 વર્ષો કરતાં પણ ખૂબ જ જૂનો છે, એટલો પ્રાચીન છે. અને ત્યારે પણ અટપટી જટિલ અને સમય માંગી લે એવા કલા હાલમાં મર્યાદિત કારીગરો પાસે રહ્યા છે. અત્યારે એટલા બધા કોઈ ઉદ્યોગ એની અંદર સંકળાયેલા નથી. અને બેવડ ઈક્ત, બેવડ ઈક્ત એટલે જેમાં બંને બાજુ એક જ સરખી ભાત હોય તેથી બંને બાજુ છે એ પહેરી શકાય, આવા પટોળા પણ તૈયાર કરવામાં આવતા. અને એની સાથે એક કહેવત જોડાયેલી છે, પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં, આ કહેવત આજે પણ પ્રચલિત છે. તો આ વાત થઈ હાથવણાટની. એના પછી આપણે જોઈએ ભરત ગૂંથણ કલા. તો ભરત ગૂંથણ કલાની અંદર જે કાપડ તૈયાર થઈ ગયું છે વણાટ કલાની અંદર,
हाथ वणाट नी अंदर तो ये कापड़ नी अंदर अलग अलग डिजाइन आपवामां आवे बराबर। हड़प्पा अने मोहेजो दड़ो ना उत्खनन दरमियान मळेली मूर्तिओ पुतळाओ वस्त्र उपर पण भरत गूंथण काम छे जोवा मळेलुं हतुं आथी घणा बधा वर्षो पहेला। तो તે સમયથી લઈ અને અત્યાર સુધી ભારતના પુરુષો સ્ત્રીઓ તથા બાળકો વસ્ત્રો ઉપર ભરત ગૂંથણ કરવાની કામગીરી ઘણી બધી પ્રાચીન છે। સિંધુ સંસ્કૃતિના સમયે સિંધ પ્રાંત સૌરાષ્ટ્ર કચ્છના સ્ત્રી પુરુષો વસ્ત્રો ઉપર ભરતકામ છે જોવા મળે છે અને